धोरण आठ विज्ञान प्रकरण चौदह विद्युत प्रवाहनी रासायनिक असरो केमिकल इफेक्ट्स ऑफ इलेक्ट्रिक करंट। तमारा वडीलोए तमने भीना हाथे वीजळी थी चालता उपकरणों ने न अड़कवानी चेतवणी आपी ज हशे, परंतु शुं तमे जाणो छो कि भीना हाथे वीजळी थी चालता उपकरणों ने अड़कवुं शा माटे भयजनक छे। आपणे अगाउ शीख्या छीए कि जे द्रव्यो पदार्थों पोतानामांथी विद्युत प्रवाह पसार थवा दे छे ते द्रव्यो विद्युतना सुवाहको छे। बीजी बाजू केटलाक द्रव्यो पोतानामांथी विद्युत प्रवाह सरळताथी पसार थवा देता नथी, तेमने विद्युतना मंदवाहको कहे छे। धोरण छ मां आपणे कोई एक चोक्कस द्रव्य पदार्थ पोतानामांथी विद्युत प्रवाह पसार थवा दे छे के नहीं ते जाणवा माटे टेस्टर बनाव्युं हतुं। जो तमने याद छे कि आवो नक्की करवा माटे टेस्टरे आपने केवा प्रकारे मदद करी हती? आपने जोयू हतुं कि तांबो अने एल्युमिनियम जेवी धातुओ विद्युतनु वहन करे छे, ज्यारे रबर प्लास्टिक अने लाकड़ा जेवा पदार्थो विद्युतनु वहन करता नथी। जो कि आपने टेस्टरनो उपयोग घन अवस्थामां रहेला पदार्थो माटे ज कर्यो छे, परंतु प्रवाही पदार्थो माटे शुं? शुं प्रवाही विद्युतनु वहन करे छे? चालो शोधीए। पहेली अने बूझो तमने याद करावा इच्छे छे कि तमारे प्रयोग करती वखते क्यारे विद्युतना मुख्य पुरवठा के जनरेटर के इन्वर्टर माथी विद्युत प्रवाहनो उपयोग करवो जोईए नहीं। अहीं सूचवेल बधी प्रवृत्तिओ माटे मात्र वीज कोषनो ज उपयोग करवो जोईए। जो प्रवाहीओ विद्युतनु वहन करे छे, डू लिक्विड्स कंडक्ट इलेक्ट्रिसिटी? प्रवाही विद्युतनु वहन करे छे के नहीं ते माटे आपणे एज टेस्टरनो उपयोग करी शकीए जेने आपणे धोरण छ मां बनाव्युं हतुं। जो कि आपणे वीज कोष सेलना स्थाने बेटरीनो उपयोग करीशुं। टेस्टरनो उपयोग करता अगाउ ते कार्य करे छे के नहीं ते पण आपणे तपासी लेवुं जोईए। प्रवृत्ति 14.1 टेस्टरना मुक्त छेड़ाओने थोड़ी क्षणों माटे एक बीजा साथे स्पर्श करावो, आवुं करतांज विद्युत परिपथ पूर्ण थशे अने बल्ब प्रकाशित थवो जोईए। जो बल्ब प्रकाशित न थाय तो समझवुं के टेस्टर काम करतुं नथी। शुं तमे तेना अन्य कोई शक्य कारण विचारी शको? शुं ए शक्य छे के तारनुं जोडाण क्यांकथी ढीलुं होय अथवा बल्ब उड़ी गयो होय अथवा तमारा सेल वपराई गया होय? तपास करो बधा जोड़ाणों चुस्त छे के नहीं। जो जोड़ाणों अगाउथी ज चुस्त होय तो बल्ब ने बदली नाखो। हवे फरीथी तपासो के टेस्टर कार्य न करतुं होय तो सेल ने बदली नाखो। आ रीते जारे टेस्टर बराबर रीते कार्य करतुं थई जाय तो तेनो उपयोग जुदा जुदा प्रवाहीओना परीक्षण करवा माटे करी शकाय छे। चेतवणी: पोताना टेस्टरनी तपास करती वखते तेना तारोना मुक्त छेड़ाओने मात्र थोड़ी क्षणोथी वधारे समय माटे स्पर्श न करवो, नहींतर बेटरीना सेल बहुज जल्दी थी समाप्त थई जशे। प्रवृत्ति 14.2 वपरायेली नक्कामी बॉटलोना प्लास्टिकना के रबरना थोड़ा नाना ढांकणो एकत्र करीने तेमने साफ करो। एक ढांकणामां एक टीस्पून जेटलो लींबूनो रस के विनेगर रेड़ो। आकृति 14.2 मां दर्शाव्या प्रमाणे तमारा टेस्टरने आ ढांकणानी नजीक लावीने तेना छेड़ाओने लींबूना रस के विनेगरमां डूबाड़ो। ध्यान राखो कि बंने छेड़ाओ परस्पर एक सेंटीमीटर थी वधारे अंतरे न होय अने साथे साथे एक बीजाने स्पर्श पण न करे। शुं टेस्टरनो बल्ब प्रकाशित थाय छे? शुं लींबूनो रस के विनेगर ए विद्युतनु वहन करे छे? लींबूना रस के विनेगर ने तमे सुवाहक के मंदवाहक माथी कया वर्ग में वर्गीकृत करशो? ज्यारे टेस्टरना बे छेड़ाओ वच्चेनो प्रवाही पोताना माथी विद्युत प्रवाह पसार थवा दे छे त्यारे टेस्टरनो परिपथ पूर्ण थाय छे। परिपथमां प्रवाह पसार थाय छे अने बल्ब प्रकाशित थाय छे। ज्यारे प्रवाही पोतानामांथी विद्युत प्रवाहने पसार थवा देतुं नथी त्यारे टेस्टरनो परिपथ पूर्ण थतो नथी, बल्ब प्रकाशित थतो नथी। कोई परिस्थितिमां प्रवाही वाहक होवा छतां पण शक्य छे के बल्ब प्रकाशित न थाय। आवुं प्रवृत्ति 14.2 मां पण थई शके छे, तेनुं शुं कारण होई शके?
શું તમને યાદ છે કે બલ્બમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે બલ્બ પ્રકાશિત કેમ થાય છે? વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે બલ્બનો ફિલામેન્ટ ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે અને તે પ્રકાશિત થવાનું શરૂ કરે છે. જો કે જો પરિપથમાં વિદ્યુત પ્રવાહ નિર્બળ હોય તો ફિલામેન્ટ પૂરતો ગરમ ન થવાને કારણે તે પ્રકાશિત થતો નથી. પરિપથમાં વિદ્યુત પ્રવાહ નિર્બળ કેમ હોય છે? જો કે કોઈ પદાર્થ વિદ્યુતનું વહન કરી શકે, પરંતુ એ શક્ય છે કે તે ધાતુની જેમ સરળતાથી વિદ્યુત વહન ન કરી શકતો હોય, જેના કારણે ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થઈ જાય છે તો પણ તેમાં પસાર થતો વિદ્યુત પ્રવાહ બલ્બને પ્રકાશિત કરવા માટે નિર્બળ હોઈ શકે છે. શું આપણે કોઈ એક અન્ય ટેસ્ટર બનાવી શકીએ જે નિર્બળ પ્રવાહને પણ શોધી શકે? એક અન્ય પ્રકારનો ટેસ્ટર બનાવવા માટે આપણે વિદ્યુત પ્રવાહની કોઈ અન્ય અસરનો ઉપયોગ કરી શકીએ છીએ. શું તમને યાદ છે કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય અસર ઉત્પન્ન કરે છે? જ્યારે કોઈ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેની પાસે રાખેલ ચુંબકીય સોયને શું થાય છે? વિદ્યુત પ્રવાહ બહુ ઓછો હોવા છતાં પણ ચુંબકીય સોયનું કોણાવર્તન જોઈ શકાય છે. શું આપણે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને કોઈ ટેસ્ટર બનાવી શકીએ? ચાલો તમે આકૃતિ 14.2ના ટેસ્ટરમાં વિદ્યુત બલ્બના સ્થાને એલઈડીનો ઉપયોગ કરી શકો છો. એલઈડી નિર્બળ વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો પણ પ્રકાશિત થાય છે. એલઈડીની સાથે બે તાર જોડાયેલા હોય છે. આ તારોને લીડ્સ કહે છે. એક તાર બીજાની સરખામણીમાં થોડો લાંબો હોય છે. યાદ રાખો કે એલઈડીને કોઈ પરિપથમાં જોડતી વખતે તેના લાંબા તારને હંમેશા બેટરીના ધન ધ્રુવ સાથે અને નાના તારને બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. પ્રવૃત્તિ 14.3. માચિસની ખાલી ડબ્બીમાંથી ટ્રે બહાર કાઢો. ટ્રે પર એક વિદ્યુત તારના થોડા આંટા વીંટાળો. ટ્રેની અંદર એક નાની ચુંબકીય સોય મૂકો. હવે તારના એક મુક્ત છેડાને બેટરીના એક છેડા સાથે જોડો. તારના બીજા છેડાને મુક્ત રાખો. તારનો એક બીજો ટુકડો લઈ બેટરીના બીજા ટર્મિનલ સાથે જોડો. બંને તારના મુક્ત છેડાઓને ક્ષણ માત્ર માટે જોડો. ચુંબકીય સોય એ કોણાવર્તન દર્શાવવું જોઈએ. તમારું તારના બે મુક્ત છેડાવાળું ટેસ્ટર તૈયાર છે. હવે આ ટેસ્ટરનો ઉપયોગ કરીને પ્રવૃત્તિ 14.2નું પુનરાવર્તન કરો. શું ટેસ્ટરના મુક્ત છેડાઓને લીંબુના રસમાં દુબાડતા તરત જ તમને ચુંબકીય સોયમાં કોણાવર્તન દેખાય છે? ટેસ્ટરના છેડાઓને લીંબુના રસમાંથી બહાર કાઢી દો. તેમને પાણીમાં ડુબાડો અને લૂછીને સૂકવો. આ પ્રવૃત્તિનું અન્ય પ્રવાહીઓ જેવા કે નળનું પાણી, વનસ્પતિ તેલ, દૂધ, મધ વગેરે સાથે પુનરાવર્તન કરો. પ્રત્યેક પ્રવાહીનું પરીક્ષણ કર્યા પછી પાણીમાં ધોઈને તથા લૂછીને સૂકવવાનું અવશ્ય યાદ રાખો. દરેક કિસ્સામાં જુઓ કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે કે નહીં. તમારા અવલોકનો કોષ્ટક 14.1માં નોંધો. કોષ્ટક 14.1 પરથી આપણે જોઈએ છીએ કે થોડા પ્રવાહી વિદ્યુતના સુવાહક છે અને થોડા વિદ્યુતના મંદવાહક છે. જ્યારે ટેસ્ટરના મુક્ત છેડાઓ એકબીજાને સ્પર્શતા નથી ત્યારે શક્ય છે કે તેમની વચ્ચે હવા હોય. પહેલી જાણે છે કે હવા એ વિદ્યુતનું મંદવાહક છે, પરંતુ તેણે વાંચ્યું છે કે વીજળી થતી હોય ત્યારે હવામાંથી વિદ્યુત પસાર થાય છે. તેણી તે જાણવા માંગે છે કે શું દરેક પરિસ્થિતિમાં હવા એ વિદ્યુતનો મંદવાહક હોય છે. તેનાથી પ્રભાવિત થઈને બુજો પણ એ જાણવા માંગે છે કે શું મંદવાહકોની શ્રેણીમાં અન્ય પદાર્થો પણ ચોક્કસ પરિસ્થિતિમાં પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે. હકીકતમાં ચોક્કસ પરિસ્થિતિઓમાં મોટાભાગના પદાર્થો વિદ્યુત પ્રવાહનું વહન કરી શકે છે. આ જ કારણ છે કે પદાર્થોને વાહકો અને અવાહકોમાં વર્ગીકૃત કરવાને બદલે સુવાહકો અને મંદવાહકોના રૂપમાં વર્ગીકૃત કરવાને વધારે પ્રાથમિકતા આપવામાં આવે છે. આપણે નળના પાણી દ્વારા વિદ્યુત વહનનું પરીક્ષણ કર્યું છે. ચાલો હવે આપણે નિસ્યંદિત પાણી દ્વારા વિદ્યુત વહનનું પરીક્ષણ કરીએ. પ્રવૃત્તિ 14.4.
एक स्वच्छ अने सूका प्लास्टिक के रबर ना ढांकड़ा में लगभग 2 टीस्पून जेटलू निस्यंदित पानी लो। निस्यंदित पानी तमारा शाळानी विज्ञान प्रयोगशाळामांथी प्राप्त करी शको छो। तमे कोई दवानी दुकान, डॉक्टर के नर्स पासेथी पण निस्यंदित पानी लई शको छो। टेस्टरनो उपयोग करीने परीक्षण करो कि निस्यंदित पानी ए विद्युतनु वहन करे छे के नहीं। तमने शुं जोवा मळे छे? शुं निस्यंदित पानी ए विद्युतनु वहन करे छे? हवे एक चपटी जेटलू सामान्य मीठू निस्यंदित पानी में ओगाळो। फरीथी परीक्षण करो। आ वखते तमे शुं तारण काढो छो? ज्यारे निस्यंदित पानी में मीठू ओगाळवामां आवे छे त्यारे आपणने मीठानु द्रावण मळे छे। ते विद्युतवाहक छे। जे पाणी आपणने नळ, हेन्डपंप, कूवाओ अने तळाओमांथी मळे छे ते शुद्ध होतुं नथी। तेमां अनेक क्षारो ओगळेला होय छे। खनिज क्षारोनी थोड़ी मात्रा तेमां कुदरती रीते हाजर होय छे, तेथी आ पाणी विद्युतनो सुवाहक होय छे। एनाथी विपरीत निस्यंदित पाणी एक क्षारोथी मुक्त होवाने लीधे मंदवाहक होय छे। आपणे जोयुं के सामान्य मीठाने जारे निस्यंदित पाणीमां ओगाळवामां आवे छे तेने ते वाहक बनावी दे छे। एवा बीजा कया पदार्थो छे जे निस्यंदित पाणीमां ओगाळवाथी तेने वाहक बनावी दे छे? चालो आपणे जोईए। चेतवणी: આગળની પ્રવૃત્તિને માત્ર તમારા શિક્ષક કે માતા પિતા કે કોઈ વડીલ વ્યક્તિની દેખરેખ હેઠળ જ કરો, કારણ કે તેમાં એસિડનો ઉપયોગ સામેલ છે. પ્રવૃત્તિ 14.5: બોટલોના પ્લાસ્ટિક કે રબરના 3 સ્વચ્છ ઢાંકણા લો. દરેકમાં લગભગ 2 ટીસ્પૂન જેટલું નિસ્યંદિત પાણી રેડો. એક ઢાંકણાના નિસ્યંદિત પાણીમાં થોડા ટીપા લીંબુનો રસ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરો. હવે બીજા ઢાંકણાના નિસ્યંદિત પાણીમાં કોસ્ટિક સોડા કે પોટેશિયમ આયોડાઇડ જેવા બેઝના થોડા ટીપા ઉમેરો. ત્રીજા ઢાંકણામાં નિસ્યંદિત પાણીમાં થોડી ખાંડ ઉમેરીને ઓગાળો. પરીક્ષણ કરો. કયું દ્રાવણ વિદ્યુતનું વહન કરતું નથી? તમને શું પરિણામો પ્રાપ્ત થાય છે? વિદ્યુતનું વહન કરવાવાળા મોટાભાગના પ્રવાહીઓ એસિડ, બેઝ કે ક્ષારના દ્રાવણો હોય છે. જ્યારે કોઈ વિદ્યુત પ્રવાહ કોઈ વિદ્યુત દ્રાવણમાંથી પસાર થાય છે ત્યારે શું તે દ્રાવણને કોઈ અસર કરે છે? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, કેમિકલ ઇફેક્ટ્સ ઓફ ઇલેક્ટ્રિક કરંટ. ધોરણ 7માં આપણે વિદ્યુત પ્રવાહની થોડી અસરો વિશે શીખ્યા હતા. શું તમે અસરોની યાદી બનાવી શકો? જ્યારે વિદ્યુત પ્રવાહ કોઈ વિદ્યુત દ્રાવણમાંથી પસાર થાય છે તો શું અસર ઉત્પન્ન કરે છે? ચાલો આપણે જોઈએ. પ્રવૃત્તિ 14.6: બે નક્કામાં એટલે કે ડિસ્કાર્ડેડ સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢો. તેમની ધાતુની ટોપીઓ કેપ્સને કાચ પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો તાર વીંટાળો અને તેમને એક બેટરી સાથે જોડો. આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ. કાર્બનના સળિયાને સ્થાને તમે લગભગ 6 સેન્ટીમીટર લાંબી લોખંડની ખીલ્લી પણ લઈ શકો છો. કોઈ કાચ કે પ્લાસ્ટિકના ગ્લાસમાં 1 કપ જેટલું પાણી રેડો. પાણીને હજી વધારે વાહક બનાવવા માટે તેમાં એક નાની ચમચી જેટલું સામાન્ય મીઠું કે લીંબુના રસના થોડા ટીપા ઉમેરો. હવે આ દ્રાવણમાં ઇલેક્ટ્રોડને ડુબાડો. ધ્યાન રાખો કે કાર્બનના સળિયાની ધાતુની ટોપીઓ પાણીની બહાર રહે. 3 થી 4 મિનિટ રાહ જુઓ. ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરો. શું તમે ઇલેક્ટ્રોડ્સની પાસે કોઈ વાયુના પરપોટા જોઈ શકો છો? શું આપણે દ્રાવણમાં થતા ફેરફારને રાસાયણિક ફેરફાર કહી શકીએ છીએ? ધોરણ 7માં શીખી ગયેલા રાસાયણિક પરિવર્તનની વ્યાખ્યાને યાદ કરો. સન 1800માં એક બ્રિટિશ રસાયણશાસ્ત્રી વિલિયમ નિકોલસે દર્શાવ્યું કે જો ઇલેક્ટ્રોડ્સ પાણીમાં ડૂબેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા ઉત્પન્ન થાય છે. ઓક્સિજનના પરપોટા બેટરીના ધન છેડા સાથે જોડાયેલ ઇલેક્ટ્રોડ પાસે અને હાઇડ્રોજનના પરપોટા બીજા ઋણ ઇલેક્ટ્રોડ પર બને છે. કોઈ વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને લીધે રાસાયણિક પ્રતિક્રિયાઓ થાય છે. તેના પરિણામ સ્વરૂપે ઇલેક્ટ્રોડ્સ પર વાયુના પરપોટાઓ બની શકે છે. ઇલેક્ટ્રોડ્સ પર ધાતુ જમા થતી જોવા મળી શકે છે. દ્રાવણના રંગમાં ફેરફાર થઈ શકે છે. આ રાસાયણિક પ્રતિક્રિયાઓ ઉપયોગમાં લેવાતા દ્રાવણ અને ઇલેક્ટ્રોડ્સ પર આધાર રાખે છે.
આ બધી વિદ્યુત પ્રવાહની થોડી રાસાયણિક અસરો છે. બુજોએ પરીક્ષણ કરવાનું નક્કી કર્યું કે શું કોઈ ફળો અને શાકભાજીઓ પણ વિદ્યુતનું વહન કરે છે કે નહીં. તેણે એક બટેકાને બે બરાબર ટુકડામાં કાપ્યા અને ટેસ્ટરના તાંબાના તારોને તેમાં દાખલ કર્યા. ત્યારે જ તેની મમ્મીએ તેને બોલાવી લીધો અને તે બટાકામાં દાખલ કરેલા ટેસ્ટરના તારોને બહાર કાઢવાનું ભૂલી ગયો. લગભગ અડધા કલાક પછી જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે બટાકામાં એક તારની આસપાસ લીલાશ પડતો ભૂરો ડાઘો થઈ ગયો હતો, જ્યારે બીજા તારની આસપાસ આવો કોઈ ડાઘો ન હતો. તેને આ અવલોકન પર બહુ આશ્ચર્ય થયું અને તેણે પહેલી સાથે આ પ્રવૃત્તિનું ઘણીવાર પુનરાવર્તન કર્યું. તેમણે જોયું કે દર વખતે ધન ટર્મિનલ સાથે જોડાયેલા તારની આસપાસ લીલાશ પડતો ભૂરો ડાઘો બને છે. તેણે અનુભવ કર્યો કે આ શોધ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તેનો ઉપયોગ કોઈ સેલ કે બેટરીમાં છુપાયેલા ધન છેડાની ઓળખ કરવા માટે કરી શકાય છે. તેમણે પોતાની આ શોધને બાળકોના એક સામાયિકમાં છાપવાનું નક્કી કર્યું. યાદ રાખો કે બુજોએ આ પરીક્ષણથી શરૂ કર્યું હતું કે બટાકુ એ વિદ્યુતનું વહન કરે છે કે નહીં. તેણે જોયું કે વિદ્યુત પ્રવાહ બટાકામાં રાસાયણિક અસર ઉત્પન્ન કરે છે. તેના માટે આ એક અત્યંત ઉત્તેજક શોધ હતી. હકીકતમાં વિજ્ઞાનમાં ક્યારેક ક્યારેક એવું પણ બને છે, જ્યારે તમે શોધ કોઈકની કરતા હો અને તમે કોઈ અન્યની શોધ કરી લો છો. અનેક મહત્વપૂર્ણ શોધો આ રીતે થઈ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ, ઢોળ ચડાવવાની પ્રક્રિયા. તમે જાણો છો કે એકદમ નવી સાયકલના હેન્ડલ અને પૈડાની રિમ કેટલા ચમકતા હોય છે. જો કે આકસ્મિક રીતે તેના પર કોઈ ઉઝરડો પડી જાય તો આવરણ ઉતરી જાય છે અને તેની નીચેની સપાટી એટલી ચળકતી હોતી નથી. તમે કોઈ સ્ત્રીઓને એવા ઘરેણા પહેરેલી જોઈ હશે કે જે દેખાવમાં સોનાના બનેલા લાગતા હોય, જો કે તેના સતત ઉપયોગને લીધે તેના પરનું સોનાનું પડ ઉતરી જાય છે અને નીચેની ચાંદી કે અન્ય ધાતુની સપાટી દેખાવા લાગે છે. આ બંને કિસ્સામાં એક ધાતુની ઉપર બીજી ધાતુનું આવરણ ચડાવેલું હોય છે. શું તમને આશ્ચર્ય થાય છે કે એક ધાતુની સપાટી પર બીજી ધાતુનું આવરણ કેવી રીતે ચડાવવામાં આવે છે? પ્રવૃત્તિ 14.7. આ પ્રવૃત્તિ માટે આપણને કોપર સલ્ફેટ અને તાંબાની લગભગ 10 cm × 4 cm સાઇઝની બે પ્લેટોની જરૂર પડશે. એક સ્વચ્છ અને સૂકા બીકરમાં 250 ml નિસ્યંદિત પાણી લો. તેમાં 2 ટીસ્પૂન જેટલું કોપર સલ્ફેટ ઓગાળો. વધારે વાહક બનાવવા માટે કોપર સલ્ફેટના દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા ઉમેરો. તાંબાની પ્લેટોને કાચ પેપરથી ઘસીને સાફ કરો. હવે તેને પાણીથી ધોઈને સૂકવો. તાંબાની પ્લેટોને એક બેટરીના ટર્મિનલો સાથે જોડો અને તેમને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડો. પરિપથમાં લગભગ 15 મિનિટ માટે વિદ્યુત પ્રવાહ પસાર થવા દો. હવે દ્રાવણમાંથી ઇલેક્ટ્રોડ્સને દૂર કરો અને તેને ધ્યાનથી જુઓ. શું બંનેમાંથી કોઈ એકમાં તમને કોઈ ફેરફાર જોવા મળે છે? શું તમને તેના પર કોઈ આવરણ ચડેલું દેખાય છે? આ આવરણનો રંગ કેવો છે? બેટરીના એ છેડાને નોંધો જેની સાથે ઇલેક્ટ્રોડ જોડેલ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રવૃત્તિ કર્યા પછી પહેલીએ ઇલેક્ટ્રોડ્સને અદલાબદલી કરીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કર્યું. તમારા મતે તે આ વખતે શું અવલોકન કરશે? જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે કોપર સલ્ફેટ એ કોપર તથા સલ્ફેટમાં છૂટું પડે છે. મુક્ત થતું તાંબુ બેટરીના ઋણ છેડા સાથે જોડેલા ઇલેક્ટ્રોડ તરફ આકર્ષાય છે અને તેના પર જમા થાય છે. પરંતુ દ્રાવણમાંથી તાંબાની ખોટનું શું? બીજા ઇલેક્ટ્રોડ પરથી જે તાંબાની પ્લેટનું બનેલું છે તેમાંથી સમાન માત્રાનું કોપર દ્રાવણમાં ઓગળી જાય છે. આ પ્રકારે દ્રાવણમાં કોપરની જે ખોટ પડી છે તે દ્રાવણમાં પુનઃસ્થાપિત થઈ જાય છે અને પ્રક્રિયા ચાલુ રહે છે. આનો અર્થ એ થયો કે તાંબુ એક ઇલેક્ટ્રોડ પરથી બીજા ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતરિત થાય છે. બુજોને તાંબાની માત્ર એક જ પ્લેટ મળી શકી,
તેથી તેણે તાંબાની પ્લેટના સ્થાને કાર્બનના સળિયાને બેટરીના ઋણ ટર્મિનલ સાથે જોડીને પ્રવૃત્તિ 14.7 કરી. તે કાર્બનના સળિયા પર તાંબાનું આવરણ મેળવવામાં સફળ થયો. વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. તે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરનો સર્વસામાન્ય ઉપયોગ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ એ ખૂબ જ ઉપયોગી પ્રક્રિયા છે. ઉદ્યોગોમાં ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ સ્તરમાં એવા જરૂરી વિશિષ્ટ ગુણધર્મો હોય છે જે મૂળ વસ્તુની ધાતુમાં હોતા નથી. ઉદાહરણ તરીકે, અનેક વસ્તુઓ પર જેમ કે કારના અમુક ભાગો, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ અને બીજી ઘણી વધારે વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. ક્રોમિયમ ચળકતો દેખાવ ધરાવે છે, તેને કાટ લાગતો નથી. તે ઉજરડાઓને અવરોધે છે, જો કે ક્રોમિયમ મોંઘું હોય છે અને કોઈ આખી વસ્તુને ક્રોમિયમમાંથી બનાવવાનું આર્થિક દ્રષ્ટિએ યોગ્ય હોતું નથી. તેથી વસ્તુને કોઈ સસ્તી ધાતુમાંથી બનાવવામાં આવે છે અને પછી તેના પર માત્ર ક્રોમિયમનું આવરણ ચડાવવામાં આવે છે. આભૂષણ બનાવવાવાળા સસ્તી ધાતુઓ પર ચાંદી અને સોનાનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરે છે. આ આભૂષણો દેખાવમાં ચાંદી અને સોનાના બનેલા લાગે છે, પરંતુ હકીકતમાં તે ઘણા સસ્તા હોય છે. ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ટીનના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવતું હોય છે. ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આ રીતે ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં નથી આવતા અને બગડવાથી બચી જાય છે. પુલ તથા વાહનોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે લોખંડમાં કાટ લાગવાનો અને ઘસાઈને ખવાઈ જવાનો ગુણધર્મ હોય છે, તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. ઇલેક્ટ્રોપ્લેટિંગના કારખાનામાં ઉપયોગમાં લેવાઈ ગયેલા વિદ્યુત દ્રાવણોનો નિકાલ એ એક મોટી સમસ્યા છે. આ એક પ્રદૂષણકારી કચરો છે અને પર્યાવરણના સંરક્ષણ માટે આ પ્રકારના કચરાઓના નિકાલ માટે વિશિષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવેલ છે.